कर स्वरूप यथार्थ जग का जो किया उपकार है उसके लिए जिन वाणी माँ को वंदना शत बार है वंदना शत बार है वंदना शत ओम नमः सदेभ्यः ओम नमः सदेभ्यः ओम नमः सदेभ्यः आतम बने परमात्मा हो शांति सारे देश में हे देशना सर्वोदय मां वीर के संदेश में महावीर के संदेश में निर्ग्रंथ मुनि भगवंतो अंगे पूज्य गुरुदेव श्रीना हृदयोद्गार अपड़े शास्त्रोनी गाथा शास्त्रोना प्रकरण के शास्त्रोना विशेष प्रमेय तरीके आपणे वांचीए छीए समझवानी कोशिश करीए छीए। सुकाणीजी साहब एक बहुत सरस बात लखे छे ज्ञानीओना एक एक वचन में अनंता आगम टपकता होय छे ज्ञानीओना एक एक वचन में अनंता आगम टपकता हुए छे। एटले विचार करो शू कहवा मागे छे कि ज्ञानीओना वचन मात्र वचन नहीं होता पण एमना शब्दे शब्द में अनंता आगम टपकता होई छे। ज्ञानीओना एक एक वचन में अनंता आगम टपकता होई छे। गुरुदेवश्रीनी बात करीए छे आपणे एमना एक एक शब्दों में एक एक वाक्यों में एक एक उद्गारों में आगमना अध्यात्मना शास्त्रोना प्रकरणों सहजे ज उजागर थता होय छे। एटले आगम ग्रंथों में क्यांक ने क्यांक एवा अद्भुत उद्गारों अद्भुत प्रकरणों वेर विखेरायेला होय छे। एटले अहोभाव ग्रंथ में अहोभाव पुस्तक में आपणे जे समझीए छीए वाँचीए छीए बोलोनो स्वाध्याय करीए छीए ए केवल कोई वाक्यो नथी केवल कोई उद्गारो नथी पण आगमना रहस्यो एमांथी उजागर थाय छे। जिनेन्द्र झलक मुनिराज चमकती बहु मार्मिक विषय बिंदु छेल्ला त्रण दिवसथी आपणे जोया। आजे हमणा बपोरे मैं एक पंडित जी रविंद्र भाई एक प्रवचन सांभळ्यु एमां एक बहु सरस वात आवी पद्धति बुद्धि थी पूजा पाठ के शास्त्र वांचन करनार खरेखर हजी धर्मना पहला पगथियामां पण आव्यो नथी। टोडरमलजी साहेबनी बात छे आ मोक्षा प्रकाशकमां छे पद्धति बुद्धि एटले परंपरा बाप दादाओनी परंपरा कुल परंपरा अमारी तो रूटीन छे एना वगर तो अमने
चैन न पड़े, अमारे तो पूजा विना, अमारे तो स्वाध्याय विना, अमने तो हक ज नहीं पड़े, अमने तो शांति ज नहीं लागे, साता ज नहीं उपजे, आवी आवी मान्यताओं धरीने क्रियाओं साथे जीव एक रूटीन में आवी जाए छे। शारीरिक अने मानसिक रीते खोराक एने मानसिक खोराक बनावी ले छे, व्यसन एक जातनो ये व्यसन ख्याल में आयो, अने गोठवाई जाए। समझो ने कि 12-15 कलाक जे समय होय એમાં અર્ધી પૌન કલાક કલાક એ ક્રિયા માટે ફાળવી લે, એ રૂટીનમાં આવી ગયેલું હોય એને, અને પછી એના પાછળ જે કાંઈ થોડી ઘણી કશાયની મંદતા થાય એને ધર્મના બ્રહ્મ ખત્વે, આપણે તો ધર્મ કરીએ છીએ, તો એ પદ્ધતિ બુદ્ધિથી કોઈ પણ ક્રિયા કરવી કે કોઈ પણ પ્રવૃત્તિમાં લાગ્યા રહેવું એ બહુ મોટી શ્રદ્ધાને વિપરીત માન્યતાને જ પોષણ આપે છે। સમજણ નથી ને, એટલે સમજણ કેળવીને કરે તો એ અમૃતનું કામ કરે, સત્ક્રિયામાં એ આવે, અને સમજણ વિના જો એ ક્રિયા થતી હોય તો એ બધું અજ્ઞાન છે। બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું ને, ગ્રહિત મિથ્યાત્વ છે, ક્રિયા જડ। ખ્યાલમાં આવ્યું, બાહ્ય ક્રિયામાં રાચતા અંતર ભેદ ન કાંઈ, બસ એ વાળે વાત છે। બાહ્ય ક્રિયામાં અમારે કલાક પૂજાનું રૂટીન છે, અમે જરા એમાં બાંધછોડ નથી કરતા। બહુ બહુ સરસ વાત પંડિતજીએ કરી, ભાઈ જિન વચનોના શ્રવણ વિના, જિન તત્વની ભાવના વિના, આત્મભાવના વિના, તત્વની ભાવના વિના, તત્વના પ્રેમ વિના, ભેદ વિજ્ઞાન માટે તત્વના પ્રેમ વિના, પદ્ધતિ બુદ્ધિ માત્રથી તું જો કરતો હોય ને તો ખરેખર ધર્મના પહેલા પગથિયામાં પણ નથી। જીતુભાઈ સમજણ, સમજણ સાથે જે કાંઈ કરવામાં આવે એ બધું ખરેખર ધર્મની, વ્યવહાર ધર્મની કક્ષા। તો આવી રીતે આ વાત છે, પદ્ધતિ બુદ્ધિથી ધર્મ આરાધના નહીં। ગુરુદેવશ્રીના જીવનમાં તમે જુઓ, કુલ પરંપરા અને પદ્ધતિ તો સાવ જ જુદી હતી। માતાજીના સંસ્કાર જુદા હતા, પિતાના સંસ્કાર જુદા હતા, હા ગુરુદેવશ્રીના સંસ્કાર ક્યાંથી ક્યાં કયા માર્ગે આવ્યા, ખ્યાલમાં આવ્યો। કુલ પરંપરા અને પદ્ધતિ બુદ્ધિથી સાંભળવા માટે સાંભળવું, બિલકુલ જેને કહે ને કે આત્માર્થી મુમુક્ષુના જીવનમાંની શુષ્ક ક્રિયા છે, એટલે બહુ સમજણ સાથે થોડું હોવું જોઈએ, પણ સાચું હોવું જોઈએ। તો સાચું એટલે એ સમજણ સાથે, સાચું એટલે પોતાના જીવનમાં ઉતારવાની અપેક્ષાથી જે હોય, એવી રીતે આ બધા અહોભાવના જે ગુરુદેવશ્રીના બોલ આપણે જોઈ રહ્યા છીએ, એ અહોભાવના બોલો આપણે એના જ સંદર્ભમાં આપણે વાગોળીએ વિચારીએ। પિતા ઝલક જો પુત્ર મે દિખતી, જીનેન્દ્ર ઝલક મુનિ રાજ ચમકતી, એક હી ધ્યાન રમય વન મે મધુવન મે, હોલી ખેલે મુનિ રાજ શિખર વન મે, રે અકેલે વન મે મધુવન મે। મુનિરાજની જે સ્તુતિ છે, હોલી ખેલે મુનિરાજ, એમાં આ પંક્તિ છે, હમે તો પૂર્ણ દશાહી ચહીએ, સાદી અનંત કાનંદ લહીએ,
निर्मल भावन भाई वन में मधुवन में मधुवन में आज मचिरे होली मधुवन में। कितनी सरस बात है। बार बार वंदन हम करते शीश चरण में उनके धरते भव से पार लगाए वन में मधुवन में। कितनी कितनी भाव भिनी ओढ़ ओढ़ थी जवाय घनी वारे एवं थे आम जारे समूह भक्तिओ थाती हो सो नाच गान तळियो ने आंते पण आ एक कड़ी मानी एक पण शब्द अंदर में स्पर्शे नहीं क्रियाकांड नहीं तो पी शू चैतन्य गुफा में मुनिवर बसते अनंत गुणों में केली करते एक ही ध्यान रमाए वन में मधुवन में। कितलो सरस ध्रुव धाम ध्येय की धूनी लगाई ध्यान की धधकति अग्नि जलाई विभाव का ईंधन जलावे वन में। विभाव नो ईंधन जलावे वन में केवी साधना छे मुनि भगवंतोनी। तो श्रावक अपना जीवन में श्रवण संस्कृति ना संस्कारों ने वारसो मुख्य राखी ने आगळ वधवानी वात छे। घणी चर्चा आपणे करी छे आगळ वधीए। 59 ગઈકાલે આપણે બે બોલો ફરીથી લીધા, ખાસ કરીને 60મો બોલ જેને દિગંબર સંતોની વાત ગમી ખ્યાલમાં આવ્યો। મુનિ જીવનને જે ગમાડતો જાય એ મુનિ ધર્મમાં પોતાના આત્માને રમાડતો છે, ખ્યાલમાં આવ્યો। શું કીધું તંજીભાઈ? મુનિ ધર્મને જે ગમાડતો જાય, મળેલ છે ને તો ગમાડો ને, મળેલ છે મુનિ ધર્મનો વારસો, મુનિ ધર્મની સંસ્કૃતિ મળી છે, ગમાડતો જાઓ। જે ગમાડતો જાય એ આત્માને મુનિ ધર્મમાં રમાડતો જાય। કાલે આપણે વાત કરી હતી કે એનું ભલું થયા વિના નહીં રહે, કેમકે સાધનાને જે ચાહે છે પરંપરા એ સિદ્ધને ચાહે છે, કેમકે સાધનાનું ફળ શું છે કે સિદ્ધ, જે સાધુ થયો એ સિદ્ધ થયો। શું કીધું જુદુભાઈ? જે સાધુ થયો એ સિદ્ધ થયો, કેમકે સાધુનું લક્ષ સાધકનું લક્ષ સિદ્ધત્વ વિના બીજું કશું જ નથી। નમો સાહુણમ અને નમો સિદ્ધાણમ, સાહુણમ થયો એ સિદ્ધાણમ। અત્યારે લોહે સૌ સાહુ એની વાત નથી કરવી આપણે, સાહુણમ સાધુ, સાધુ થયો એ સિદ્ધ થયો એમ। બીજ ઉગી એટલે પૂનમ તો થાય જ ને, સાધુપનું એટલે બીજ, સિદ્ધત્વ એટલે પૂનમ। તો જે અનોખી સંતોની પરંપરા, દિગંબર સંતોની નિર્ગ્રંથ જીવન શૈલી, જીવન પદ્ધતિને જે ગમાડે, એટલે જેને એ રૂચે, જેને એ રૂચે ઉસકા ભલા હોય વિના નહીં રહેતા, બોલો, એનું જીવન ધન્ય બન્યા વિના નહીં જ રહે, ખ્યાલમાં આવ્યો? આવી આ બહુ સરસ વાત છે।
કૃપાળુદેવનો એક બહુ સરસ બોલ હું આના સંદર્ભમાં કહું છું, 60 નંબરના બોલના સંદર્ભમાં સાંભળજો. બહુ સરસ, બહુ ઊંચી, બહુ માર્મિક વાત છે, લખી રાખવા જેવું, નોટ કરી રાખવા જેવો એક બોલ છે. મારી પાસે છે એ પુસ્તક સ્વરૂપે, હું વાંચીને સંભળાવું છું, સાંભળજો. બીજું કાંઈ શોધમાં, માત્ર એક સત્પુરુષને શોધીને તેના ચરણ કમળમાં સર્વ ભાવ અર્પણ કરી દઈ વર્ત્યો જા, વર્ત્યો જા, એમ કહે છે. સર્વ ભાવ અર્પણ કરી દઈને વર્ત્યો જા, એટલે સમર્પણતાની વાત. પછી જો મોક્ષ ન મળે તો મારી પાસેથી લેજે. શું બોલ્યા? કેવી કેવી ગજબની વાત બેન, દેવીબેન સંભળાનો, બહુ સરસ વાત છે આ. હું આનો છે ને સ્ક્રીનશોટ કરીને મોકલું છું તમને. જો આ પોકેટ સાઈઝ પુસ્તક છે, આમાં છે. અહીંયા બધા મેં સહાયક સામગ્રી તરીકે, મારી આ મિની લાઇબ્રેરી છે, આમાં આ બધા બુક્સ રાખેલા છે. તમારી પાસે નથી આ, કદાચ ત્યાં કલેક્શનમાં હોય તો ખબર નહીં, પણ આમાં એ બોલ છે. બહુ સરસ, બહુ બહુ ઉત્કૃષ્ટ બોલ છે. બીજું કાંઈ શોધમાં, માત્ર એક સત્પુરુષને શોધીને તેના ચરણ કમળમાં સર્વ ભાવ અર્પણ કરી દઈને વર્ત્યો જા. ઈ આ જેને રૂચે. શું કીધું ઓલા બોલમાં? શું આવ્યું હતું? હા, જેને નિર્ગ્રંથ મુનિધર્મ, સાધુ ધર્મ, સાધુનું જીવન જેને રૂચે, એમ આવ્યું હતું ને. જેને રૂચે એટલે ઈ આ, જેને રૂચે એટલે સર્વ સમર્પણતા એની હોય જ. હા રાજુભાઈ, ધંધા પ્રત્યે આટલી સમર્પણતા કેમ? પાણી વિના, અન્ન વિના, વિશ્રામ વિના એટલી સમર્પણતા કેમ? ક્યાંથી આવી? કેમ કે રૂચે છે. ખ્યાલમાં આવ્યો? એ ગમે છે, કેમકે રુચિ અનુયાયી વીર્ય હોય છે. જે વસ્તુ આપણને રુચતી હોય, આપણો વીર્ય, આપણો પુરુષાર્થ, એને બરોબર ફોલો કરે. ખ્યાલમાં આવ્યું? તો એ જેને રુચે એનું ભલું થયા વિના નહીં રહે. તો અહીંયા કૃપાળુ કહે છે, સર્વભાવ અર્પણ કરી દઈને વર્ત્યો જા, પછી જો મોક્ષ ન મળે તો મારી પાસેથી લેજે. કેટલી દ્રઢતા છે. અચ્છા શ્રીમદજી, કૃપાળુદેવ કંઈ દુકાન ખોલીને બેઠા છે? જેને મોક્ષ ન મળે તો મારી પાસેથી લઈ જા. કૃપાળુદેવને ખબર નથી કે મોક્ષ કોઈ કોઈને આપી નથી શકતા, સૌએ સૌની રીતે મેળવવાનું હોય છે. એમણે જ તો લખ્યું છે, મોક્ષ થતો નથી, મોક્ષ તો સમજાય છે. શું કીધું? મોક્ષ થતો નથી, મોક્ષ તો સમજાય છે. કૃપાળુ દેવનું જ બાકી છે. હા સત્પુરુષને એ જ, હા જોજો, હા સત્પુરુષ, સંત મહાત્મા પુરુષોને તો એ જ હોય. નિષિદિન જેને આત્માનો ઉપયોગ છે. વાહ, શુદ્ધો ઉપયોગ. નિષિદિન આત્માનો જ જેને ઉપયોગ છે. શાસ્ત્રમાં નથી અને સાંભળ્યામાં નથી. વાહ, આ શું છે? પકડાય છે વાત? સમજાય છે આપ સૌને? બહુ ધ્યાનથી સાંભળજો. શાસ્ત્રોમાં સાધક પુરુષોનું સ્વરૂપ છે. આચાર્ય ઉપાધ્યાય સાધુ પરમેષ્ઠીના ગુણો, લક્ષણો, વ્યક્તિત્વ અંગેનું વર્ણન છે. પણ કૃપાળુદેવ કહે છે, એને એવો આત્માનો ઉપયોગ છે, એટલે શુદ્ધો ઉપયોગ એવો છે, જે શાસ્ત્રમાં નથી અને સાંભળ્યામાં પણ નથી. શું છે આ? જો આજની આ વાત જો આપ સૌને સમજાય ને, તો બહુ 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 આનંદ આવે એવું છે. બેન પ્રજ્ઞાબેન, પકડાય છે આ વાત? આખો નિયમસાર, ચલો આપણે નિયમસારની વાત કરીએ.
આખા નિયમસારમાં પરમાર્થ પ્રતિક્રમણ પરમ આલોચના આ જેટલું જે કાંઈ છે બધું શુદ્ધોપયોગનું વર્ણન છે. બરાબર, તોય કૃપાળદેવ કહે છે એને જે શુદ્ધ આત્માનો ઉપયોગ છે એ શાસ્ત્રમાંય નથી અને સાંભળ્યામાં પણ નથી. બોલા જ્ઞાની જ્ઞાનીનું વચન પ્રમાણ છે કે નહીં આપણા માટે? કેમ? કેમ કે શુદ્ધોપયોગ એ શુદ્ધોપયોગનો જ વિષય છે, એ સમજાવવાનો વિષય નથી. એ વાણી વિલાસનો વિષય નથી, એ સમજાવવામાં આવે, બીજાને આપણે સમજાવી દઈએ એના અંગે શાસ્ત્રો, શુદ્ધોપયોગ અંગે શાસ્ત્રો લખવાના હોય, શાસ્ત્રો લખવાથી શુદ્ધોપયોગ સમજાવવામાં આવે એમ, એ અનુભવવાની વસ્તુ છે ને, એ વેદનની વસ્તુ છે ને. એટલે કૃપાળુ કહે છે શાસ્ત્રમાં નથી અને સાંભળ્યામાં પણ નથી, છતાં અનુભવમાં આવે તેવું જેનું કથન છે. વાહ, એમનું કથન કેવું છે? કથન પણ એવું છે કે અનુભવમાં આવી જાય. વાહ, જેમની વાત છે. એક તરફ તો એમ કહે છે કે શાસ્ત્રમાં ક્યાંય આવ્યું નથી, સાંભળ્યામાં પણ નથી, સાંભળવામાં પણ આવ્યું હોય એવું નથી, શાસ્ત્રમાં નથી. તો એ કહે છે કથન એવું છે જીનવાણીમાં કે જેનું કથન એ અનુભવમાં આવે એવું છે. રામબાણ, ગુરુદેવે ગઈકાલે કીધું હતું ને, રામબાણ, રામના બાણ કોઈ દી ફરે નહીં, અંતરંગ સ્પૃહા નથી એવી જેની ગુપ્ત આચરણા છે. વાહ, મને આ શબ્દ બહુ ગમે, અંતરંગ સ્પૃહા નથી, કોઈ ચાહના નથી. સ્પૃહા શું છે ખબર? સ્પૃહા, કોઈ દી વિચાર આવે છે આપ સૌને સ્પૃહા એટલે શું? નહીં, સ્પૃહા એટલે ચાહ, એ પર્યાય વાંચી તો આપણને ખબર છે, પણ સ્પૃહા એટલે શું ખબર? જો આપણા એક રૂવાટા હોય ને, રૂવાટા વાળ હોય ને, વાળ શરીરમાં બધે, એક વાળની જે જગ્યા હોય ને, એક વાળ, વાળ એક એક વાળ જે નીકળે ને, છૂટે ને, એ જે કાણું છે ને એને સ્પૃહા કહેવામાં આવે. એટલે વાળ જેટલી જગ્યામાં પણ એની રંચ માત્ર એટલી અત્યલ્પ ઈચ્છા પણ જેને નથી. આપણને સમજો ઓચિંતાનો ખબર પડી ગઈ, આપણને 10 લાખ રૂપિયાની લોટરી લાગી છે, કરોડ રૂપિયાની લોટરી લાગી છે, તો બધા વાળ ઊભા થઈ જાય કે નહીં? રૂવાટા ઊભા થાય છે કે નહીં? તો રૂવે રૂવે, સ્પૃહે સ્પૃહે, સ્પૃહાયમાન થાય કે નહીં? સ્પૃહા એને કહેવાય. વાળ જેટલી જગ્યા એટલી પણ અત્યલ્પ ઈચ્છા જેને નથી એનું નામ સ્પૃહા નથી. આ બધું જો સમજાવવા માટે બેસી ને તો PhD થઈ જાય. આ બધી અનુભવની વસ્તુઓ છે. હા, ખૂબ ખૂબ જો મેં આ સવારે પણ કીધું હતું, 100, 200, 300 પાના વાંચવું જોઈએ દિવસમાં. જીવનમાં મળેલી નિવૃત્તિ પણ એમ જ કહે છે કે હવે પ્રવૃત્તિ બંધ કરો, અને મળેલી પ્રવૃત્તિના ક્ષણે ક્ષણને માણો, સમય સમયને માણો. અંતરંગ સ્પૃહા નથી એવી જેની ગુપ્ત આચરણા છે. બોલો, ગુપ્ત આચરણા છે એ શુદ્ધોપયોગ. એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવે અવશ્ય મોક્ષે જઈશ. બોલો, કેવી ભવિષ્યવાણી કરી છે! આ 76 નંબર લખેલ છે ચોક્કસ. આ 76 નંબરનો જે પત્રાંશ છે ને, પત્રનો ભાગ શ્રીમદજીનો, એમાં એ હોવો જોઈએ એવું આ છે. બહુ સરસ, અદ્ભુત છે વચન. 76 76 નંબરનો પત્રાંક, એમાંનો આ સાર હોવો જોઈએ. મને તો એમાં એ વાત મજા આવી, શાસ્ત્રમાં ક્યાંય નથી અને સાંભળ્યામાં પણ ક્યાંય નથી, છતાં એમના કથન એવા છે કે જેનાથી અનુભવ થઈ જાય. બોલો, ખ્યાલમાં આવ્યો? એટલે ભાઈઓ, નિર્ગ્રંથ મુનિધર્મની ચાહના, અંદરમાંનો ઉમળકો, મમતાને મમતાથી છૂટવાની ભાવના,
અને સમતા સાથે રમવાની ભાવના, સમભાવ, સામાયિક ભાવ, સમભાવને વરવો અને વિષમભાવને તરછોડો. વિષમભાવ એટલે રાગદ્વેષ, સમભાવ એટલે સમતાભાવ, સહજ જ્ઞાતા દ્રષ્ટા ભાવ. તો નિર્ગ્રંથપણું જેને ગમે, મુનિપણું જેને રૂચે, તે જીવનું ભલું થયા વિના નહીં જ રહે, એવી આ સરસ મજાની વાત 60 નંબરના બોલમાં છે. દિગંબર સંતોં કી બાત હી અનોખી હૈ, જિસે રૂચ જાય, બોલો, જેને રૂચી જાય, ગમી જાય, એનું ભલું થયા વિના નહીં રહે. પ્રવચન સારમાં પણ એક બહુ સરસ વાત કરી કે ભાઈ, જેને દુઃખોથી પરિમુક્ત થવું હોય, મોક્ષ માર્ગના પ્રણેતા અમે અહીં ઊભા છીએ. એટલે તમે ચાહો તો ખરા એકવાર, આવો તો ખરા એકવાર, એમ ખ્યાલમાં આવે. ગામમાં જ છે ને વિદ્વાન, તો આવો તો ખરા ચાર નિયમોના શાસ્ત્રોનો અભ્યાસ કરવા માટે, આવો તો ખરા. જૈનેન્દ્ર સિદ્ધાંત કોષ કોને કહેવાય, ધવલા કોને કહેવાય, જય ધવલા કોને કહેવાય, ન્યાય કોને કહેવાય, વ્યાકરણ કોને કહેવાય, સિદ્ધાંત કોને કહેવાય, આવો તો ખરા. હા, અને એક તો નિયમ છે વિશ્વનો, તરસ્યાને જ કુવાપસ્યા બનવું હોય, કો કોઈ દી હમેથી ચાલીને તો નહીં જ જાય ને, તો ગરજ જેને હોય એમ. હા, એ આવે ને, દિગંબર સંતો કી બાત હી અનોખી હૈ, જિસે રુચ જાય ઉસકા ભલા હુએ બિના નહીં રહેતા. કેટલો આમ બ્રહ્મ વાક્ય છે આ બૃહદ્રવ્ય સંગ્રહને આધારે પ્રવચનનો અંશ છે. યહાં તો કહેતે હૈ કે મુનિરાજ કો પ્રતિકૂલતા મેં ખેદ નહીં હૈ ઓર અનુકૂલતા મેં હર્ષ નહીં. હરિ મિત્ર મહેલ મસાન કંચન કાચ નિંદન તુતિકરણ હરિયાવતારણ અસિ પ્રહારણ મે સદા સમતા ધરણ. અરી, અરી એટલે શત્રુ, અરી મિત્ર મહેલ મસાન કંચન કાચ નિંદા સ્તુતિ અસી પ્રહારણ કે અરિઘ્યાવતારણ, કોઈ આવીને અરિઘ ઉતારે વંદે ચક્રી, તથાપિ ન મળે માન. સંભાવ, સંભાવ, સંભાવ. એકવાર તો વિષમ ભાવને પણ સમ્યક દર્શન થઈ જાય સાધુના સત્સંગે. શું કીધું? હા, વિષમ ભાવને પણ સંભાવ થઈ જાય સાધુના સત્સંગે, એવું છે. સમજવા જેવું છે. યહાં તો કહેતે હૈ કે મુનિરાજ કો પ્રતિકૂલતા મેં ખેદ નહીં ઓર અનુકૂલતા મેં હર્ષ નહીં. હર્ષ અને શોકથી પાર હોય છે મુનિરાજ. ભગવાન આત્મા સ્વભાવ સે હી વીતરાગ મૂર્તિ હૈ. વાહ, કેટલો સરસ બોલ છે. ઓર મુનિરાજ તો પર્યાય મેં વીતરાગતા કી મૂર્તિ હૈ. બોલો, લીધું તો આપણે બોલ, આત્મ સ્વભાવ જે છે એ દ્રવ્ય સ્વભાવે, સ્વભાવે વિતરાગ મૂર્તિ છે. જગતના સંસારી જીવોની પરિણતિમાં તો રાગાદિક છે, કષાય છે, પણ મુનિરાજની તો પર્યાયમાં વિતરાગતાની મૂર્તિ છે. એટલે આત્મા અને મુનિરાજ વચ્ચે તફાવત. મુનિરાજ અને ચૈતન્ય રાજ વચ્ચે કેટલો ફેર કે ચૈતન્ય રાજ તો દ્રવ્ય સ્વભાવે વિતરાગતાની મૂર્તિ છે, દ્રવ્ય સ્વભાવે. મુનિરાજ તો પર્યાય વિતરાગતાની મૂર્તિ છે. પર્યાય કહીને એમ કહી દીધું, ભોગવટો ચાલુ છે, પરિણમન છે ને. આત્મામાં તો છે, એ તો છે,
તો પછી ચાર ગતિ ચોરસ લાગી યોનિઓમાં કેમ રખડે છે જીવ? દ્રવ્ય સ્વભાવે છે, શક્તિ એ છે, મુનિરાજને તો વ્યક્તિ એ છે, પ્રગટ છે. દ્રવ્ય સ્વભાવમાં અવ્યક્ત છે, મુનિરાજને વ્યક્ત છે, એટલો ફેર છે. બહુ સરસ બોલ છે. દ્રવ્ય દ્રષ્ટિ જનેશ્વરમાં છે. ભગવાન આત્મા સ્વભાવ સે વિતરાગ મૂર્તિ. સ્વભાવથી તો વિતરાગ મૂર્તિ છે જ, એમાં ક્યાં કોઈને શંકા છે? ખ્યાલમાં આવ્યું? આત્મા તો જ્ઞાન સ્વભાવી છે, એમાં ક્યાંય કોઈને શંકા છે? પણ જ્ઞાનમાં આત્મા કેટલો? હા, ખ્યાલમાં આવ્યું? દરેક આત્મામાં તો જ્ઞાન છે, પણ કેટલાના જ્ઞાનમાં આત્મા? એમ ધન્ય હે વે જીવ જિનકે જ્ઞાન મેં ભી આત્મા હૈ. આત્મા આત્મામાં જ્ઞાન તો દરેકનામાં છે, કેટલાના જ્ઞાનમાં આત્મા? એમ એ વાત ચાલે છે, અનુભવની વાત છે. બહુ સરસ બોલ છે. મુનિરાજ તો પર્યાય મેં વિતરાગ કી મૂર્તિ. રાજો આમ સમજાવવાની રીત કેટલી સરસ છે. મુનિરાજો કે તો મોર પીછે ઓર કમંડલ હોતે હૈ, કભી કભી દયા શરીર કી સુચિતા કે વિકલ્પ કાલ મેં ઉસો લક્ષ જાતા હૈ, ઉને બાહ્ય પરિગ્રહ મેં નહીં ગિના ગયા હૈ, સંયમ દશા મેં નિયમિત રૂપ સે વે હોતે હૈ. વચનામૃતના પ્રવચનમાંનું છે. આ બોલ અંગે થોડુંક સમજવું કે જિનાગમ શું કહે છે, શાસ્ત્ર શું કહે છે. પ્રવચન સાર શરણાનયોગ સૂચક ચોલિકામાં એક બહુ સરસ ચર્ચા આવે છે, ઉત્સર્ગ માર્ગ અને અપવાદ માર્ગ. ઉત્સર્ગ માર્ગ એટલે વિતરાગ નિશ્ચય મોક્ષ માર્ગ, મુનિ મુનિરાજની મુખ્યતાએ. અપવાદ માર્ગ એટલે થોડીક સદોષ દશા હોય, સવિકલ્પ દશામાં પીછી કમંડલ અને શાસ્ત્ર આ ત્રણ વસ્તુઓ સાધન તરીકે તેઓ રાખે અને શુભ ભાવરૂપ જે આચરણ છે એ એનો અપવાદ માર્ગ છે. પણ અપવાદ માર્ગને જ કોઈ મુનિધર્મ સમજી લે અને ઉત્સર્ગ માર્ગથી ચૂકી જાય તો પછી મુનિધર્મથી જ ચૂકી જાય. એટલે અપવાદ સાપેક્ષ ઉત્સર્ગ અને ઉત્સર્ગ સાપેક્ષ અપવાદ, નિશ્ચય સાપેક્ષ વ્યવહાર અને વ્યવહાર સાપેક્ષ નિશ્ચય, એનો બેલેન્સ હોવો જોઈએ. તો એમાં એક સ્વતંત્ર ગાથા આવે છે કે મુનિરાજના જીવનમાં અપવાદ માર્ગના આલંબન તરીકે બાહ્યમાં આઠ આટલા સાધનો હોય છે. કયા કયા સાધનો હોય છે એમાં બહુ સરસ આવે છે. મનોપૂદગલ, વચન પૂદગલ, કાય પૂદગલ અને સૂત્ર પૂદગલ, ચાર પ્રકારના પૂદગલોની વાત આવી એમાં. મનમાં વિનય વિવેકના ભાવ, ગુરુ પ્રત્યે, એ મનોપૂદગલ પરિગ્રહ કીધું છે. અને વિનય વિવેકના વ્યવહારના ભાવ, વ્યવહારની ક્રિયા, એ વચન પૂદગલ પરિગ્રહ છે. ખ્યાલમાં આવ્યો? એમ પીછી કમંડળ વગેરે આ બધા બાહ્ય સાધનો છે, એ બધા કાય પૂદગલ બાહ્ય સાધન છે. એમ શાસ્ત્રોમાં આ ચર્ચા બહુ સરસ આવે છે કે ચર્યા થતી હોય તો જીવાતની શુદ્ધિ, કે જીવોનો ઘાત ન થાય એને માટે પીંછીનો પ્રયોગ કરશે. પીંછીનો પ્રયોગ હોય સંયમની સાધના માટે, જીવ દયા છે ને કરુણા, છ કાય જીવોની દયા સંયમ છે, ઇન્દ્રિય સંયમ, પ્રાણી સંયમ, એને માટે પીંછીનો પ્રયોગ હોવો જોઈએ. કરે જ છે, હોય જ છે. અને મલમૂત્રાદિકનો ત્યાગ જ્યારે કરે ત્યારે શાસ્ત્રને વગેરે અડવાનું થાય કે મંદિરમાં પ્રવેશ હોય કે સામાયિકમાં બેસવાનું હોય તો કાયિક શુદ્ધિ પણ જોઈએ ને, એને માટે મુનિરાજ કમંડળનો જળ પ્રયોગ કરે, એટલે શુદ્ધિનું સાધન છે. અને ત્રીજું, એક જ શાસ્ત્ર રાખવાનો આદેશ છે. એક જ ઈએ પોતાના મુનિધર્મની દ્રઢતા માટે, જો આ કેટલી ઊંચી ઊંચી વાતો છે કે એ લાઇબ્રેરીને લાઇબ્રેરી હોય નહીં મુનિરાજને, એ તો આપણો પરિગ્રહ છે બધાનો, ગ્રહસ્થોનો. હા, વ્યવસ્થાપકો પણ અભિમાન લઈને ફરે, અમારી પાસે આટલી લાઇબ્રેરી છે, અમારી પાસે આટલા ગ્રંથો છે. મુનિરાજને આવું ન હોય, મુનિરાજને એક જ શાસ્ત્ર રાખવાનો આદેશ. એ થોડાક કેટલાક વર્ષો સુધી જ
વિસ્મરણ થતું હોય તો એને માટે, બાકી તો તત્વ નિર્ણય અને અનુભવપૂર્વક જ મુનિપણો આવ્યું છે એટલે ત્યાં શાસ્ત્રાદિકનો પણ પરિગ્રહ ન હોય. બોલો કેટલું નિષ્ફળ જીવન. તો જ્ઞાનના સાધન તરીકે શાસ્ત્ર રાખવાનો આદેશ, સંયમનું સાધન પીછી અને શુદ્ધિનું સાધન કમંડળું અને જ્ઞાનનું સાધન કેવળ એક શાસ્ત્ર. એ ગ્રહસ્થ જ આપે ત્રણેય વસ્તુ. ધનજીભાઈ, પીછી એ ગ્રહસ્થ જ આપે, કમંડળ એ ગ્રહસ્થ જ આપે, પોતે ક્યાં બજારમાં જઈને ખરીદવાના તો નથી જ. શાસ્ત્ર પણ ગ્રહસ્થ જ આપે. આચાર્ય કુંદકુંદ દેવે ગોવાળિયાના ભાવમાં નહોતા આપ્યા, ઝાડવાના બખોલમાંથી શાસ્ત્ર કાઢીને. હા, જ્ઞાનદાન. આવો આ બધું વિધાન છે. એટલે એમના અપવાદ માર્ગ સંબંધીનો આ આખો પ્રકરણ છે. પ્રવચન સાર ચરણાનો સૂચક ચોલિકામાં આ પ્રકરણ છે, ત્યાંથી આપ ઓર વિશેષ જોજો, વાંચજો. આગળના બધા બોલોની ચર્ચા આપણે આગળ લેશું. ઓમ નમઃ સિદ્ધેભ્યઃ. આવતીકાલે સ્વાધ્યાય ચાલુ છે. કોઈ એમ નહીં સમજતા કે સંક્રાંત છે. જપો દિન રેન જો તેરી શરણા ગહે શું પાવે સુખ ચેન જા વાણી કે જ્ઞાન તે સૂજે લો કાલોક સો વાણી મસ્તક નવો સદા દેત હોઢોક સદા દેત હોઢોક.